ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું સુરતના રેલવે સ્ટેશનની ફેમસ એકદમ સોફ્ટ અને ફૂલેલી બટાકા પૂરી અને સાથે ખાટી મીઠી કઢીની રેસીપી। તો એકવાર તમે આ રીતે બટાકા પૂરી બનાવશો તો 100% તમારી બધી જ બટાકા પૂરી ફૂલેલી બનશે અને એકદમ ટેસ્ટી એવી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે શેર કરજો। અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો, એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં આપણે બટાકા પૂરીને કોટ કરવા માટેનું બેટર બનાવી લઈશું। તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે। હવે તેમાં અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડીક ઓછી હળદર ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું લાલ મરચું પાવડર ઉમેરીશું અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું। અને હવે તેમાં થોડું થોડું કરતાં પાણી ઉમેરતા જઈશું અને ગાંઠા વગરનું મીડિયમ કન્સિસ્ટન્સી વાળું બેટર બનાવી લઈશું। તો અહીંયા બટાકા પૂરી માટે આપણે વધારે પડતું જાડું પણ નહીં અને વધારે પડતું પાતળું પણ નહીં, એ રીતનું પોરિંગ કન્સિસ્ટન્સી વાળું બેટર બનાવીને તૈયાર કરીશું। તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને મીડિયમ કન્સિસ્ટન્સી વાળું બેટર બનાવીને તૈયાર કરી લીધું છે, તમે જોઈ શકો છો। અને આટલું બેટર બનાવવામાં મારે અહીંયા અડધા કપ જેટલા પાણીનો યુઝ થયો છે। તો હવે આપણી બધી જ બટાકા પૂરી એકદમ સરસ ફૂલેલી બને તેના માટે આપણે બેટરને એક જ ડાયરેક્શનમાં 3 થી 4 મિનિટ માટે આ રીતે હલાવતા જઈશું, જેનાથી આપણા બેટરમાં હવાના કણ ભરાશે અને આપણી બટાકા પૂરી એકદમ સરસ ફૂલેલી બનશે। તો અહીંયા લગભગ 3-1 મિનિટ જેવું થયું છે અને મેં બેટરને એકદમ સરસ રીતે ફેટી લીધું છે અને તમે જોઈ શકો છો કે બેટર આપણું પહેલાં કરતાં થોડુંક ફૂલીને આ રીતે ફ્લફી થઈ ગયું છે। તો બેટરની કન્સિસ્ટન્સી તમારે આ જ રીતની રાખવાની છે। હવે આપણે તેને ઢાંકીને 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું। તો અહીંયા બટાકા પૂરી બનાવવા માટે મેં 2 મીડિયમ સાઇઝના બટેકા લઈ લીધા છે અને બટેકા આ રીતે થોડાક મીડિયમ સાઇઝના હોય તેવા જ લેવાના, એટલે એકદમ સરસ એવી બટાકા પૂરી બનીને તૈયાર થશે। તો હવે સૌથી પહેલાં તો આપણે બટેકાની છાલ નીકાળીને તૈયાર કરી લઈશું। તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બંને બટેકાની છાલ નીકાળીને તૈયાર કરી લીધા છે। હવે બટેકાની સ્લાઇસ કરવા માટે મેં અહીંયા આ રીતે બટેકા પૂરી માટેનું જે સ્લાઇસર આવે તે લઈ લીધું છે। તો આ રીતે આપણે બટેકાને ઊભું રાખીશું અને બટેકાની સ્લાઇસ કરી લઈશું। તો તમારે બટેકાને આડું નથી રાખવાનું, આ જ રીતે ઊભું રાખવાનું છે, એટલે એક સરખી તમારી બટાકા પૂરી બનીને તૈયાર થશે। અહીંયા તમે જોઈ શકો છો આપણા બટાકામાંથી એક સરખા માપની આ રીતે બટાકાની સ્લાઇસ બનીને તૈયાર થઈ ગઈ છે। હવે બટાકાની સ્લાઇસને આપણે આ રીતે પાણી ભરેલા બાઉલમાં ઉમેરતા જઈશું અને હવે બિલકુલ આ જ રીતે આપણે બીજા બટેકાની પણ સ્લાઇસ કરી લઈશું। તો અહીંયા મેં બિલકુલ આ જ રીતે બીજા બટેકાની પણ સ્લાઇસ કરી લીધી છે। હવે તેને પણ આપણે આ રીતે પાણી ભરેલા બાઉલમાં રાખીશું અને હવે બધી જ બટેકાની સ્લાઇસને આપણે એકદમ સરસ રીતે ધોઈ લઈશું। તો જ્યાં સુધી એકદમ ક્લીન પાણી ના નીકળે ત્યાં સુધી આપણે આ રીતે બધી સ્લાઇસને ધોઈશું। તો અહીંયા મેં બધી સ્લાઇસને 2 થી 3 વાર એકદમ સરસ રીતે વોશ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણું પાણી પહેલાં કરતાં એકદમ સરસ રીતે ક્લીન થઈ ગયું છે। તો હવે પાણી નિતારીને મેં બધી બટેકાની સ્લાઇસને આ રીતે ચારણામાં લઈ લીધી છે, એટલે તેમાંથી બધું પાણી નીતરી જશે। તો આ પ્રોસેસ કરવી જરૂરી છે, તો જ તમારી બટેકાની સ્લાઇસ સાથે બેટરનું કોટિંગ એકદમ સરસ રીતે થશે। તો હવે તેને સાઈડ ઉપર 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધી આપણે પૂરી સાથે ખાવા માટેની કઢી બનાવીશું। તો તેના માટે બાઉલમાં 1/4 કપ જેટલું સહેજ ખાટું હોય તેવું દહીં ઉમેરીશું। હવે તેમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું। તો અહીંયા ચણાનો લોટ તમારે ફક્ત 2 ટેબલસ્પૂન જેટલો જ લેવાનો છે। હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ ઉમેરીશું, 2 ઝીણા કટ કરેલા તીખા લીલા મરચાં ઉમેરીશું, અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું સંચળ ઉમેરીશું, તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે। અડધી ટીસ્પૂન કરતાં થોડુંક ઓછું મીઠું ઉમેરીશું અને હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। અહીંયા તમને જો મીઠી કઢી પસંદ હોય તો તમે ખાંડનું પ્રમાણ 2 થી 3 ટેબલસ્પૂન જેટલું પણ રાખી શકો છો।
હવે તેમાં 1/4 ટીસ્પૂન કરતાં થોડાક વધારે લીંબુના ફૂલ ઉમેરીશું. તો બજારમાં જે કઢી મળે છે તેમાં લીંબુના ફૂલનો યુઝ કરવામાં આવે છે, પણ તમે તેની જગ્યાએ લીંબુના રસનો યુઝ પણ કરી શકો છો. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર. અને હવે તેમાં થોડુંક પાણી ઉમેરીને આપણે પહેલાં બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરીને દહીંને ફેટી લઈશું, એટલે આપણું દહીં એકદમ સરસ સ્મૂથ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો મેં દહીંને ફેટીને આ રીતે એકદમ સ્મૂથ કરી લીધું છે. હવે તેમાં આપણે 1 કપ જેટલું પાણી ઉમેરીશું અને ફરીથી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ફરી તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે કઢી માટે બેટર એકદમ પાતળું જ રાખવાનું છે. જો તમે જાડું બેટર રાખશો તો કઢી તમારી એકદમ જાડી થઈ જશે. તો શરૂઆતમાં તમારે બેટર એકદમ આ રીતે ચમચીમાંથી પડે એ જ રીતનું પાતળું રાખવાનું છે. તો હવે આપણે કઢીને વઘારી લઈશું. તો તેના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું. રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં થોડાક મીઠા લીમડાના પાન ઉમેરીશું અને આપણે જે બેટર બનાવ્યું છે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને પેનમાં ઉમેરીશું. તરત જ આપણે કઢીને આ રીતે વઘાર સાથે મિક્સ કરી લઈશું. તો કન્ટિન્યુઅસ તમારે 2 થી 3 મિનિટ માટે કઢીને આ જ રીતે હલાવતા જવાનું છે, જેનાથી આપણે તેમાં જે દહીં એડ કરેલું તે બિલકુલ પણ ફાટશે નહીં. તો લગભગ 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી કઢીમાં આ રીતે એક બોઇલ આવી ગયો છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને તેને 2 થી 3 મિનિટ માટે એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. લગભગ 3 મિનિટ જેવું થયું છે અને તમે કઢીની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. પહેલાં કરતાં આપણી કઢી આ રીતે ઘણી થીક થઈ ગઈ છે. તો આનાથી વધારે આપણે કઢીને બિલકુલ પણ નહીં ઉકાળીએ. ગેસની આંચ બંધ કરી દઈશું અને અહીંયા આપણે બેટરને રેસ્ટ આપે પણ લગભગ 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે પ્લેટ હટાવી લઈશું અને હવે તેમાં 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરી દઈશું અને કુકિંગ સોડાને બેટર સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે થોડા કુકિંગ સોડા ઉમેરીશું એટલે આપણી બટાકા પૂરી એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. આપણું બેટર એકદમ પરફેક્ટ છે, વધારે જાડું પણ નથી અને વધારે પડતું પાતળું પણ નથી. તો આ જ રીતનું તમારે બેટર રાખવાનું છે. જો તમને લાગતું હોય કે બેટર વધારે પડતું જાડું છે તો તમારે થોડું પાણી ઉમેરીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર આ રીતે ચમચીના પાછળના ભાગને એકદમ સરસ રીતે કોટ કરે છે. અને જો લાગતું હોય કે બેટર વધારે પડતું પાતળું છે તો થોડોક ચણાનો લોટ ઉમેરીને તેને મીડિયમ કરી લેવું. બટાકા પૂરીને તળવા માટે મેં તેલને પહેલાથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ સાઈડ રાખીશું અને આ રીતે બટેકાની સ્લાઇસને બેટરમાં ઉમેરીને વધારાના બેટરને આપણે આ રીતે નીકાળી લઈશું. આ રીતે હવે તેને તેલમાં ઉમેરતા જઈશું. તો બિલકુલ બધી જ આપણે બટેકાની સ્લાઇસને બેટરથી કોટ કરતા જઈશું અને તેલમાં ઉમેરતા જઈશું. તો તેલમાં ઉમેરતાની સાથે તમે જોઈ શકો છો આપણી બધી જ બટાકા પૂરી તેની જાતે જ એકદમ સરસ રીતે ફૂલવા લાગી છે. તો તમારું બેટર એકદમ પરફેક્ટ હશે તો તમારી બટાકા પૂરી બધી જ ફૂલેલી અને સોફ્ટ બનીને તૈયાર થશે. તો હવે મીડિયમ ટુ હાઈ સાઈડ આપણે ગેસની ફ્લેમ રાખીશું અને બધી જ બટાકા પૂરીને ઝારાથી અલટતા પલટતા જઈશું અને હલકી ગોલ્ડન બ્રાઉન અને ઉપરથી હલકી ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને અલટી પલટીને તળી લઈશું. તો અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણી બધી જ બટેકા પૂરી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે બધું તેલ નિતારીને તેને પ્લેટમાં લઈ લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી બટેકા પૂરી બનીને તૈયાર થઈ છે. તો બિલકુલ આ જ રીતે આપણે બીજી બટેકા પૂરીને પણ તળીને તૈયાર કરી લઈશું. અમે બધી જ બટેકા પૂરી આ રીતે તળીને તૈયાર કરી લીધી છે. તો તમે ક્યારે આ રીતે સુરતના રેલવે સ્ટેશનની ફેમસ એકદમ સરસ ફૂલેલી સોફ્ટ બટેકા પૂરી અને કઢીની રેસીપી ના ટ્રાય કરી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે. થેન્ક યુ ફોર વોચિંગ.